આવો આવો મારી મેલડી આવો ના ગવડાયો મારી કાળું ભગતની માલિકમાં મેખ માન્યા હોય આજ જગત જોવા ચડી હોય એવી મેલડી તું એ વાતો લખી હોય અરવિંદ ભુવાનો રાતનો દાડાનો રટન મારા રાવણના આ પેઢીએ ગરવી ગુજરાતમાં નોમું છલવનારી મેલડી કરી પડનયા પછી 5 વર્ષ પછી હું બનશે આવું કેનારી જીના મલીજી એની વેડા બદલી હોય જીના ઘેર બેઠી ના ઘેર નવું નજરોણું લખ્યું હોય જો પગલો પાડ્યો હોય તો હાથ પેઢીઓનો શૈલેષભાઈ કિશનભાઈઓને દેવું ભાવ વખો મટાડનારા મારા દુખિયાના ઓ ગરીબના ગવારા મારી કાળું ભગતની મેલડી કરી વળોનયા આવજે આવજે આમનાના રાવણની પેઢીએ નવું નજરોણું લખનારી આમના ગોમે મનખોનો મેળો ભરનારી મેલડી આવજે રે પબ્લિક નમાડનારી એ મારી કાળું ભગતની મેલડી આવજે એ માં કે પોચમ સિવાય ધૂળતી નહીં પણ જો બેહાતો એ છોપડા ખોલ્યા વની રહેતી નહીં જબરાનો જબરો પણ ના ઉતારું તો મન કાળું ભગતની મેલડી નહીં કહેવાની કોઈ બોલી જાય ની ઘર બપોરે વેડા ના વેચી મારું તો દેહમાં મારી રાવણની મેલડી બોલી તીક નથી બોલી હું ખબેર હું પડવા जगत के दीदी आधुना से हूँ करवाना आधुनी से मैं पोच मोड़ है आवासे हूँ करवाना आज दुनिया ने नवो नजरों बतायु होय आए दुश्मन ना मुढ़ तारो बढ़ायो होय
આ બનાવતો મારી કાળુ ભગતની મારા નીલ ભુવાની મેલડી બનાવ બાપો મારા અરવિંદ ભુવાની મેલડી બાપો કહાની જુદી છે મારી અરવિંદ ભુવાની મારી કાળુ ભગતની મેલડીની કહાની છેડી છે છેડી દુઃખની વેળા છે છેડી એ કહાનીની રચનાઓ રચાઈ છે ભાવેશ એક દાડો મરવાના દાડા હતા મરતો મરતો કહેવાય છે ઓને જીવાડ્યા હતા એ મારી મુનાની મારી કાળુ ભગતની મેલડીનો જેની કોમો બાપો પુષ્કો મારતા ડોરશીના રૂપે બાવડું ઝાલ્યું હોય આય ગોડિયા બેઠી છું તો હદે દેહમાં મરવાના વારા આવા દો હું કાળો ભગતની મેલડી બોલી દીકરતી બોલી એવું મલકમાં ખબેર હું પડ દેહમાં ખબેર શું પડ બોલી છે હું પૂરું પુરવાર ના કરી આલું તો દેહમાં તારી મેલડી નહીં કહેવાની ખમા તને